નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે પહેલા લેક્ચરમાં ધોરણ 5 માં ગણિત પહેલો લેક્ચર જોઈએ તો ક્ષેત્રફળ આપણે કોને કહેવાય, તો આપણે લંબાઈ આપણે લંબચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ આપણે ટિકિટ વાળો આપણે ઉદાહરણ જોયો. એના પછી આપણે હવે આજે મહાવરો જોઈએ. તો મહાવરામાં શું કીધું છે, એમાં એ આપેલું છે, તો મહાવરામાં આપણે એ દાખલો જોઈએ. તો એ દાખલામાં શું કીધું છે, તો અરબાઈ તેના રસોડાના ભોંય તળિયે લીલા રંગની ચોરસ લાદીઓ લગાવવા માંગે છે, તો બેસાડવા ઈચ્છે છે. તો લાદીની દરેક બાજુની લંબાઈ 10 સેમી છે, તેનું રસોડું 220 સેન્ટીમીટર લાંબુ અને 180 સેન્ટીમીટર પહોળું છે, તો તેને કેટલી લાદીઓની જરૂર પડે. તો આપણે અહીં સૌ પ્રથમ શું કરીશું, તો સૌ પ્રથમ આપણે ભોંય તળિયાનું ક્ષેત્રફળ આપણે મેળવશું. તો આપણે અહીં લખીશું ભોંય તળિયાનું ક્ષેત્રફળ, એટલે ક્ષેત્રફળની જગ્યાએ ક્ષેત્ર લખું છું, એટલે ક્ષેત્રફળ સમજવાનું. તો શું થશે, ભોંય તળિયાનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપણને આપેલી છે, 220 સેન્ટીમીટર. પહોળાઈ કેટલી આપેલી છે, 180 સેન્ટીમીટર. હવે આપણે 220 × 180 કરી લઈએ, તો શું થશે, 2 0 ના 2 0 આપણે લખી દઈએ. 18 × 36 નો 6 3 38 × 3 39 એટલે 39,600 ચોરસ સેન્ટીમીટર. આટલું ભોંય તળિયાનું ક્ષેત્રફળ થાય. એના પછી આપણે જોઈએ તો શું કીધું છે, તો કે લાદીનું ક્ષેત્રફળ, તો લાદીનું આપણે લખીશું 1 લાદીનું ક્ષેત્રફળ. તો 1 લાદીનું ક્ષેત્રફળ લખવું હોય તો આપણે શું લખી શકીએ, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે લંબાઈ ગુણ્યા લંબાઈ જ આવશે, કારણ કે આપણને અહીં શું આપેલું છે, ચોરસ લાદી આપણને આપેલી છે. તો ચોરસ લાદી એટલે જેની લંબાઈ પણ સરખી હોય અને પહોળાઈ પણ લંબાઈ જેટલી હોય, એટલે ચારે ચાર બાજુ સરખી હશે. તો આપણે લંબાઈ ગુણ્યા લંબાઈ લખીશું, એટલે 10 × 10 તો કેટલી થશે, 100 સેન્ટીમીટરનો સ્ક્વેર. તો આપણે શું કરવાનું છે, તો લાદીની કેટલી જરૂર પડશે, તો તેની કેટલી લાદી લગાવવી પડશે, તો લાદીની જરૂર, લાદીઓની જરૂર બરાબર શું આવશે, ઉપર ભોંય તળિયાનું ક્ષેત્રફળ છેદમાં 1 લાદીનું ક્ષેત્રફળ. એક લાદીનું ક્ષેત્રફળ કેટલું છે અને ભોંય તળિયાનું ક્ષેત્રફળ કેટલું છે, તે લખીશું 39,600 × 100, એટલે 396 લાદીની જરૂર પડે, 396 લાદીઓ. આપણો જવાબ થશે 396 લાદીઓ. એના પછી આપણે દાખલા નંબર બી જોઈએ. તો શું કીધું એ, તો કે ચોરસ બગીચાની પડતે કરેલી વાડની લંબાઈ 20 મીટર છે. તો આપણે ચોરસ બગીચો હોય, આપણે ચોરસ બગીચો જોઈએ, તો આપણે લાદી કેવી આપણને ચોરસ આપેલી હતી, આ લાદી હતી, એવી રીતે અહીંયા આપણને ચોરસ આવી રીતે બગીચો આપ્યો છે. ચોરસ બગીચો છે તો શું કીધું, એ ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ કેટલી આપણને આપેલી છે, તો 20 મીટર આપણા ચોરસ બગીચાની લંબાઈ કેટલી આપેલી છે, વાડ ઘેરી એની 20 મીટર છે. તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય, આપણે લખીશું ચોરસની ચોરસ બગીચાની બરાબર
चौरस बगीचा नी परिमिति, तो परिमिति कितने जैसे 20 सेंटीमीटर। तो आपने परिमिति कितने आपने चौरस ने आप लिए, तो बगीचा नी 20 सेंटीमीटर आपने आप ले चुके। तो 20 सेंटीमीटर जो चौरस होए रहने के लिए चौरस ने कितने बाजू होए, 4 बाजू। तो आपने ये लंबी संख्या तो क्या है, 1 बाजू की लंबाई चौरस नी, 1 बाजू की लंबाई बराबर चौरस नी परिमिति भागिया कितना आपसे, 4। तो चौरस नी परिमिति कितनी छे, 20 भागिया 4, 5 सेंटीमीटर जवाब मळे। तो बीजा नो जवाब शुं आवशे, 5 सेंटीमीटर। आ थयो आपणो चौरस नी एक बाजू नी लंबाई नो। એના પછી હવે દાખલા નંબર સી જોઈએ, તો આ દાખલા નંબર બી હતો, તો આપણે એ અને બી જોયો, એમાં શું કીધું હતું, મોઈતળિયાનું ક્ષેત્રફળ આપણને મેળવવાનું હતું, તો મોઈતળિયાનું ક્ષેત્રફળ મેળવ્યું, એના પછી આપણે શું કર્યું, લાદીનું ક્ષેત્રફળ મેળવ્યું, અને લાદીઓની જરૂર કેટલી પડશે, તો મોઈતળિયાનું ક્ષેત્રફળ છેદમાં 1 લાદીનું ક્ષેત્રફળ। આવી રીતે આપણે 396 લાદીની જરૂર પડી। અને બીજો બગીચા વાળો દાખલો હતો, તેમાં શું કીધું હતું, એક બાજુની લંબાઈ ચોરસ ની એક બાજુની લંબાઈ કેટલી થશે, 5 સેન્ટીમીટર। હવે આપણે આગળનો દાખલો જોઈએ, તો દાખલા નંબર સી, સીમા શું કીધું હે, એક પાતળા 20 સેન્ટીમીટર લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે, તો જો લંબચોરસની પહોળાઈ કેટલી, 4 સેન્ટીમીટર હોય, તો તેની લંબાઈ કેટલી થાય, તો આપણે પરિમિતિ આપણને આપેલી છે, તો પરિમિતિ આપણને શું કહી શકીએ, લંબચોરસની પરિમિતિ, પરિમિતિ બરાબર શું થશે, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। તો આપણને 2 કૌંસમાં લંબાઈ આપણને શોધવાની છે, તો લંબાઈ કેટલી થશે, તો લંબાઈ આપણે એમને રાખીશું, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ આપણને આપેલી છે, તો 4 આપેલી, પરિમિતિ આપણને આપેલી છે, તો 20 આપેલી છે, તો 20 બરાબર 2 ગુણ્યા લંબાઈ, એટલે 2 લંબાઈ વત્તા 2 ગુણ્યા 4, 2 × 4 = 8 આવશે। હવે 8 ક્રિયા અહીંયા બાજુ આવે, તો 20 માંથી આપણે 8 બાદ કરવાનું, કારણ કે બરાબરની આ બાજુ આવે, તો પ્લસ અહીંયા 8 હતા જે, તો એ આપણે શું જોવા મળશે, અહીંયા -8 બરાબર 2 કૌંસમાં લંબાઈ, તો 20 માંથી 8 જાય તો 12 વધે બરાબર 2 લંબાઈ। હવે અહીંયા શું છે, લંબાઈના ગુણાકારમાં છે, લંબાઈના ગુણાકારમાં હોય તો ક્યાં આવશે, 12 ના છેદમાં, એટલે 12 ના ભાગાકારમાં આવશે, તો શું થશે, 12 ના છેદમાં 2 બરાબર લંબાઈ, તો લંબાઈ બરાબર કેટલા આવશે, 12 ભાગ્યા 2, 6 સેન્ટીમીટર। તો શું આવશે, લંબચોરસની લંબાઈ કેટલી હશે, લંબાઈ 6 સેન્ટીમીટર થાય। એના પછી આપણને દાખલા નંબર ડી આપેલો છે, તો ડીમાં શું કીધું છે, તો ડીમાં જે રકમ આપણે વાંચીશું, એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 320 સેન્ટીમીટર છે, એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 320 સેમી છે।
તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આપણે શું કરીશું, ચોરસ કેરમબોર્ડની એક બાજુમાં આગળ લાકડાની ઉપર બીજી બાજુ એવી રીતે એક બાજુનું એક બાજુની લંબાઈ. તો ચોરસ કેરમબોર્ડ હતો તો આપણે શું કર્યું, તો કે કેરમબોર્ડની પરિમિતિ છેદમાં આપણે કેટલા લખ્યા હતા, ચાર લખ્યા. કેરમબોર્ડની પરિમિતિ કેટલી છે, 320 છેદમાં આવશે 480 સેન્ટીમીટર લંબાઈ થાય. એક બાજુની લંબાઈ 80 સેન્ટીમીટર થાય. તો અહીં લખી શકીએ કેરમબોર્ડનું ક્ષેત્રફળ, ચોરસ કેરમબોર્ડનું ક્ષેત્રફળ, ચોરસ કેરમબોર્ડનું ક્ષેત્રફળ એટલે શું આવશે, કારણ કે ચોરસ કીધું એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ લખો અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ લખો, બંને એક જ થયું કહેવાય. 80 એ લંબાઈનું માપ છે, બીજી લંબાઈનું પણ 80 આવેલું છે. તો 6400 ચોરસ સેન્ટીમીટર આપણને જવાબ મળે. તો આપણો દાખલા નંબર ડીનો શું જવાબ મળશે, 6400 ચોરસ સેન્ટીમીટર. આ થયો આપણો દાખલા નંબર ડી. એના પછી આપણે આગળ જોઈએ તો શું આપણને આપેલું છે, તો કે ઈ દાખલો આપેલો છે. તો આનો 6400 ચોરસ સેન્ટીમીટર જવાબ આવ્યો. એના પછી ઈ આપેલો છે, તો ઈ દાખલો આપણે જોઈએ તો શું કીધું હોય ઈ દાખલામાં, આવી આકૃતિ આપણને આપેલી છે. તો આપણે કેટલી લાદીઓ ગોઠવી શકીએ, તો 1 2 3 4 પછી અહીંયા આપણે ભૂગડકો પર નાખી તો 5 અને એવી લાદી આપણે 6 લાદીઓ આપણે ગોઠવી શકીએ. તો આપણે જુઓ બધા વિદ્યાર્થી મિત્રો શું કીધું એ, તો પહેલાં સૌ પ્રથમ આપણે કરવાનું શું, તો કે આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ. તો આપણે કેવા ઘટકા છે, તો 1 સેન્ટીમીટર વાળો એક ઘટકો આપણે કહેવાય ચોરસનો. તો ચોરસનો જે એક ઘટકો છે, તો આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ મેળવવું હોય તો આપણે એક આખા ચોરસનું ક્ષેત્રફળ
ત્રિકોણાકાર છે એટલે અર્ધ અર્ધ ચોરસ નું 4 તો એક આખા ચોરસ નું ક્ષેત્રફળ એટલે 1 આવશે 4 અર્ધ ચોરસ નું ક્ષેત્રફળ એટલે 2 આવશે 1 વત્તા 2 એટલે 3 ચોરસ સેન્ટીમીટર તેવું આખી ડિઝાઇન નું ક્ષેત્રફળ તો આપણે હવે 3 સેન્ટીમીટર આપણો એક હવે એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ ગણીએ એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ કેટલું થશે તે જોઈએ તો કે આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ છેદમાં એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ તો આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ એટલે આ શું થશે તો આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ છેદમાં એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ તો શું આવશે અહીં 6 આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ કેટલું હોય એવું 3 છેદમાં કેટલા આવશે એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ એટલે 1 ના છેદમાં 2 તો છેદનો છેદ શેમાં જશે અંશમાં જશે અંશમાં જશે તો શું થઈ જશે અહીં 3 ગુણ્યા 2 બરાબર કેટલા આવશે જવાબ અહીં શું થઈ જશે 3 ગુણ્યા 2 બરાબર જવાબ કેટલો મળશે 6 તો આપણે કેટલા ટુકડા લગાવી શકીએ લાદીઓની સંખ્યા બરાબર 6 આવશે તો એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ આપણને શું દીધું એક અર્ધ ચોરસનું ક્ષેત્રફળ તો આપણે અહીં જોઈએ તો બધા વિદ્યાર્થીઓ બિંદુ ધ્યાન આપશે શું કીધું હતું એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ કેટલું મળશે તો કે એક જો અર્ધ ચોરસનું ક્ષેત્રફળ અર્ધ ચોરસનું ક્ષેત્રફળ એક અર્ધ ચોરસનું ક્ષેત્રફળ એટલે અડધો ચોરસ સેન્ટીમીટર આપણે જવાબ લખી શકીએ અડધો ચોરસ સેન્ટીમીટર હવે શું કીધું એ તો કે લાદીઓની સંખ્યા આપણે મેળવવાની તો લાદીઓની સંખ્યા બરાબર આપણે શું લખીશું લાદીઓની સંખ્યા બરાબર આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ છેદમાં છેદમાં એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ એક ત્રિકોણાકાર લાદીનું ક્ષેત્રફળ આખી ડિઝાઇનનું કેટલું 3 છેદમાં 1 ના છેદમાં 2 શું આવશે 3 ગુણ્યા 2 જવાબ આવશે એટલે 6 લાદીઓની સંખ્યા લગાવી શકીએ તો આપણે શું આવશે જવાબમાં તો કે એક શું આપણને પૂછ્યું તો શું પ્રશ્ન ખાલી જગ્યા શું હતી તો કે ડિઝાઇનનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય તો આખી ડિઝાઇનનું ક્ષેત્રફળ 3 આવશે તો 3 જવાબ આવશે અને શું આપણને પૂછ્યું એ તો કે એકલી ત્રિકોણાકાર લાદી ગોઠવી શકાય તો આપણે પહેલી ખાલી જગ્યામાં 3 અને બીજી ખાલી જગ્યામાં 6 આવશે અને બીજી ખાલી જગ્યામાં 6 લાદીઓની સંખ્યા 6 આવશે એના પછી આપણે શું આપેલું હોય તો કે F આપેલું છે F ઉપર આપણને શું કીધું હોય તો કે
વચ્ચે સ્ટાર કરીને આપેલું છે તો કે 4 અને 6 ચોરસ સેમીની ક્ષેત્રફળ ધરાવતી ડિઝાઇન તૈયાર કરો તો આપણે એવી ડિઝાઇન આપણે જાતે પ્રયત્ન કરીશું ન આવડે તો હું કાલે તમને બીજા ત્રીજા લેક્ચરમાં તમને કરાવી આપીશ એના પછી એફ આપેલું છે તો એફ માં શું કીધું હોય તો કે પરિમિતિ અને ક્ષેત્રફળ આપણે શોધવાનું છે તો આપણે જોઈએ તો પરિમિતિ અને ક્ષેત્રફળ કઈ રીતે શોધી શકાય કોષ્ટક આપેલું કોષ્ટક ઉપરથી શું કરીશું 1 2 3 અને 4 એવી રીતે છોકરી કોનું કાર્ડ છે અને એનું નામ આપેલું છે એના ઉપરથી આપણે શું કરીશું તો કે સાંધી એની લંબાઈ આપેલી હોય પહોળાઈ આપેલી હોય એના ઉપરથી આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ મેળવી શકીએ લંબાઈ અને પહોળાઈ અલગ અલગ આપેલી છે તો આપણે શું કરીશું સાંધી આપણે પહેલા તો આપણે જવાબ લખીશું સાંધી તો સાનિયામાં શું કીધું હોય તો કે લંબાઈ 10 સેન્ટીમીટર તો આપણે શું લખીશું સાનિયાના કાર્ડની પરિમિતિ તો કાર્ડની પરિમિતિ આપણે મેળવવી હોય કાર્ડની પરિમિતિ તો પરિમિતિ મેળવવી હોય તો શું આપણે લખી શકીશું 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ તો 2 કૌંસમાં લંબાઈ કેટલી આપેલી છે લંબાઈ આપેલી 10 અને પહોળાઈ આપેલી 8 10 વત્તા 8 10 વત્તા 8 એટલે 18 થશે 18 અને 36 પરિમિતિ મળે 36 સેન્ટીમીટર આપણે એ રીતે લખી શકીએ એના પછી શું આપેલું હોય કાર્ડનું ક્ષેત્રફળ તો કાર્ડનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું આપણે લખી શકીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ તો લંબાઈ કેટલી આપેલી 10 અને પહોળાઈ 8 તો 8 ને 80 ચોરસ સેન્ટીમીટર આ થયો આપણો પહેલાનો જવાબ એના પછી આપણે એવી રીતે બીજો આપણે કરી શકીએ તો બીજામાં આપણે પહોળાઈ મેળવવાની છે અને ક્ષેત્રફળ મેળવવાનું બીજી આપણે છોકરીનું નામ શું આપેલું છે તો કે માનવ આપેલું માનવ છોકરાનું નામ આપેલું છે તો કાર્ડની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ તો 2 કૌંસમાં 2 લંબાઈ વત્તા પહોળાઈ આપણે શોધવાનું થશે 2 કૌંસમાં આપણે શું કરીશું તો કે માનવ આપેલું એ લંબાઈ 11 સેન્ટીમીટર છે પહોળાઈ આપણે શોધવાની છે તો લંબાઈ આપણને 11 સેન્ટીમીટર આપેલી છે વત્તા પહોળાઈ આવશે પહોળાઈનો કોણ લખું છું એટલે શું અહીંયા આવશે 11 × 22 વત્તા 2 કૌંસમાં પહોળાઈ એટલે 2 પહોળાઈ આવશે અહીંયા આપણે કેટલા આપેલા છે કાર્ડની પરિમિતિ આપણને આપેલી છે 44 સેન્ટીમીટર તો અહીંયા 44 આવશે 44 22 + 22 છે આ બાજુ આવે એટલે 44 માંથી 22 જશે 2 કૌંસમાં પહોળાઈ શું થશે 44 માંથી 22 જાય તો 22 આવશે બરાબર 2 પહોળાઈ અહીંયા શું 22 ના છેદમાં 2 આવશે બરાબર પહોળાઈ તો આપણને જવાબ શું મળશે પહોળાઈ બરાબર 11 સેન્ટીમીટર તો આપણને પરિમિતિ આપણને આપેલી હતી 44 સેન્ટીમીટર એના ઉપરથી આપણે શું મેળવ્યું પહોળાઈ મેળવી હવે આપણે એનું ક્ષેત્રફળ મેળવવાનું થાય તો શું લખી શકો કાર્ડનું ક્ષેત્રફળ બરાબર કાર્ડનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ તો લંબાઈ કેટલી આપેલી હતી 11 પહોળાઈ પણ કેટલી આવી 11 121 ચોરસ સેન્ટીમીટર આપણને જવાબ
એના પછી તમને બે દાખલા આપેલા છે આરોપી અને કવિ એ બે તમારે જાતે હોમવર્કમાં ગણવાના રહેશે।